ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે. તો આજે હું મારા કિચનમાં નથી, હું મારા સુરતના કિચનમાં. તો હું સુરત મારા સાસરે પહોંચી ગઈ છું. તો મારા મધર ઇન લો છે એ બહુ સારો એવો વઘારેલો રોટલો બનાવે છે. તો એકદમ ઢાબા સ્ટાઇલથી એ બનાવશે અને બહુ ટેસ્ટી એવો લાગશે. તો જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો આ બધી સામગ્રીઓ જે વઘારેલા રોટલાની છે એ મારા મધર ઇન લો એટલે કે મમ્મીએ રેડી કરી લીધું છે અને હું માત્ર સાઈડમાં પાછળ જ ઊભી છું અને આ મારા મધર ઇન લો છે. તો એ જ રેસિપી બનાવવાના છે. તો અમે પહેલેથી પ્લાન નહોતું કર્યું કે અમે આ રેસિપી બનાવીશું. તો જો તમારે પ્લાન હોય કે વઘારેલો રોટલો બનાવો તો તમારે સાંજે જ બનાવવાનો, પણ અમે લોકોએ અચાનક ડિસાઈડ કર્યું કે મમ્મી આજે આ રેસિપી બનાવશે તો એણે ફ્રેશ જ રોટલા, તો તમે જોઈ શકો છો એકદમ એને મોટા પરફેક્ટ જેવા કાઠિયાવાડી ટિપિકલ મોટા અને પાતળા જે રોટલા બનાવે એ હાથેથી થાપીને મારા મધર ઇન લો મમ્મી બનાવે છે. તો આ રીતે રોટલો ઠંડો થઈ ગયો પછી આપણે એના પીસીસ કરી લઈશું. તો આ રીતે 2 રોટલાના પીસીસ કરી લઈશું, હું તમને પછી બતાવીશ. અને હવે વઘારેલો રોટલો બનાવવા માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ કે ઘી ગરમ કરીશું. ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન રાઈને ફૂટવા દેશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂનથી થોડી ઉપર હિંગ અને સાથે સાથે આપણે 10 જેટલી લસણની કળી ઝીણી આ રીતે ચોપ કરેલી અને 1 લીલા મરચાંના સ્લાઇસ ઉમેરીશું. અહીંયા લસણનું પ્રમાણ તમે વધુ ઓછું તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે ઉમેરી શકો છો. અને 1 મિનિટ જેવું સાતળી લઈશું. 1 મિનિટ થાય એટલે મીઠા લીમડાના પાન 10થી 12 જેટલા અને અડધો ટેબલ સ્પૂન લસણની ચટણી, તો કાઠિયાવાડી લસણની ચટણી એટલે કે 5થી 6 લસણની કળીઓ અને એમાં 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું કાશ્મીરી લઈ અને ખાયણી દસ્તાથી વાટી અને અડધો ટેબલ સ્પૂન જેટલી ચટણી ઉમેરી 1 મિનિટ જેવું સાતળીશું. 1 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર મેં સાતળ્યું. હવે એક ડુંગળીના સ્લાઇસ કરી આ રીતે ઉમેરી દઈશું. તો એક નાની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દેવાની. ડુંગળી ન ઉમેરવી હોય તો પણ ચાલે, પણ ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 2 થી 3 મિનિટ જેવું ડુંગળીને સતળાઈ ગયું છે. સતળાઈ જાય એટલે 1 ટીસ્પૂન હળદર ઉમેરી મિક્સ કરીશું. હલકો આ રીતે કલર હળદર ન આવે એટલું જ મિક્સ કરવાનું છે. 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. તો રોટલામાં પણ મીઠું હોય એટલે થોડું મેં ઓછું રાખ્યું છે, પણ આપણે છાશ જે ગ્રેવી થશે એટલા માટે તમારે મીઠું બરાબર ઉમેરવાનું. થોડું મિક્સ કરી મેં અહીંયા 4 કપ જેટલી છાશ, તો અહીંયા તમે 5 કપ જેટલી પણ છાશ ઉમેરી શકો છો. અને છાશ થોડી ખટાશવાળી લેવાની. ખટાશવાળી છાશ એટલે કે પહેલા દિવસે જે તમે બનાવી હોય એ નહીં વાપરવાની ને બીજા દિવસની હોય તો એ ખટાશવાળી છાશ કહેવાય. તો આ રીતે સાથે આપણે એમાં 1/2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું અને ગેસની ફ્લેમ હાઈ કરી અને આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહી અને એકદમ સારી રીતે આ મિશ્રણને ઉકળવા દઈશું. તો લગભગ 5-1 મિનિટ જેવું આપણે આ મિશ્રણને ઉકળવા દેવાનું છે. અને વચ્ચે વચ્ચે અલગ ન થઈ જાય પાણી અને છાશ એટલા માટે તમારે એને સ્ટીર આ રીતે ચલાવી લેવાનું. રોટલાના જે ટુકડા છે, રોટલો ચોળીને બને એમ તમારે ઝીણા ઝીણા એના ટુકડા કરી લેવાના. તો રોટલાના ટુકડા પણ કરીને તૈયાર થઈ ગયા છે. અને આ રીતે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે છાશ ઉકળવા લાગી છે. અહીંયા લસણનું પ્રમાણ તમે તમારા ઘરમાં જે રીતે ખાતા હોય એ રીતે તમારે એડજસ્ટ કરવાનું છે. તમારે લસણની કળીઓ વઘારમાં ન ઉમેરવી હોય તો પણ ચાલે. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આ રીતે છાશ લગભગ 5 મિનિટ પછી ઉકળવા લાગ્યું છે. 1 મિનિટ જેવું મેં એને ઉકળવા દીધું. ઉકળવા લાગે પછી તમારે આ રીતે જે આપણે રોટલા 2 રોટલાના ટુકડા કર્યા છે એ બધા જ આપણે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે 4 થી 5 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તમારે એને થવા દેવાનું છે. એટલે જે છાશ પાતળી છે એ રોટલા સાથે મિક્સ થઈ અને ઘટ્ટ એવો જાડો એવો એનો રસો તૈયાર થશે. તો લગભગ 5-1 મિનિટ જેવું તમે એને ઉકળવા દેશો એટલે તૈયાર છે. અહીંયા ગ્રેવી તમારે કેટલી જોતી છે એ પ્રમાણે તમે છાશનું પ્રમાણ પણ વધુ ઓછું કરી શકો છો. લગભગ 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતે ગ્રેવી એની જાડી થઈ ગઈ છે. બહુ વધારે નહીં થવા દઈએ અને આ રોટલો ગરમ ગરમ જ ખાવામાં સારો લાગશે. તો આ રીતે તેલ પણ ઉપરથી અલગ થઈ ગયું છે. હવે 1 ટીસ્પૂનથી 2 ટીસ્પૂન જેટલો ગોળ, તો અહીંયા છાશ તમારી કેટલી ખાટી છે એ હિસાબે તમારે ઉમેરવાનું. ઝીણા કાપેલા લીલા ધાણા અને રસો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો આવો જાડો માત્ર 5 મિનિટમાં થઈ જશે. અને આપણો વઘારેલો રોટલો સર્વ કરવા માટે તૈયાર છે. તમે ગરમ ગરમ એને સર્વિંગ પ્લેટમાં કાઢો અને ઉપરથી લીલા ધાણા અને સેવ છાંટી અને ગાર્નિશ કરી એને સર્વ કરો.
તો આ અમારા ઘરમાં નાની એવી ઢીંગલી જેવી વિયોના છે, તો એને મળો, આ વિયોના છે. તો રોટલો તૈયાર છે, ગરમ ગરમ જ એને સર્વ કરો. જો થોડી વાર પણ એને રાખી મૂકશે તો રસો જાડો થઈ જશે. તો આ રીતે થોડો ગ્રેવીવાળો વઘારેલો રોટલો ખાવાની બહુ જ મજા આવશે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને મારા જો મધર-ઇન-લો, મારા સાસુ સાથે તમને આ રેસીપી ગમી હોય તો મને જણાવજો. હું ફ્યુચરમાં પણ એનાથી થોડી એની રેસીપીઓ આપણે બનાવડાવશું. તો ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.